नमस्कार मित्रों, धोरण 12 विषय बीए ने चैप्टर चले जे आपनो 10मो बजार प्रक्रिया संचालन एमा जे सवाल जोना जे जाहिर संपर्क नी भूमिका समझावो। जाहिर संपर्क नी भूमिका समझावो एवुं कीधेलुं छे। ध्यान आपजो, जाहिरात नी भूमिका पण हती, प्रसिद्धि नी भूमिका पण हती, ने अत्यारना जाहिर संपर्क नी भूमिका छे। छोकरा कन्फ्यूज नहीं थवानुं, ध्यान आपवानुं के कयो सवाल पूछ्यो छे ने कई वस्तुने लखवानी छे। तो अत्यारना आपणे जाहिर संपर्क नी भूमिका एना कार्यो जोईशुं। तो जाहिर संपर्क नी भूमिका के कार्यो नीचे मुजब छे। सारी क्वालिटी जोवानुं, स्टैंडर्डी जोवानुं, प्लेलिस्ट में स्टेप बाय स्टेप जोवानुं। चलो, तेमां पहेलो मुद्दो के जाहिर संपर्क नी भूमिका ने कार्यो। तो वर्तमान पत्रों साथे सारा संबंधों धंधा के एकम ने सारी छाप उभी करवा माटे शुं छे जरूरी छे। कोई पण धंधा के एकम होय, ए लोकोए जो वर्तमान पत्रों साथे सारा संबंधों राखेला हशे तो एक प्रकारनी शुं उभी करी शकाय, सारी छाप उभी करी शकाय छे। एटले पहेलो स्टेप, वर्तमान पत्रों साथेना सारा संबंधों धंधा के एकमनी सारी छाप उभी करवा माटे जरूरी छे। वर्तमान पत्रों साथेना जो आ सारा संबंधो छे तो संस्थानी होय के संस्था जे प्रकारनी शुं बहारवाटी होय छे, पेदास छे, एनी जानकारी कोने पहोंचाडवा माटे, समाजने पहोंचाडवा माटे उपयोगी थई शके छे। एटले जो मारा एटले धंधा के एकमना वर्तमान पत्रों साथे सारा संबंधो छे तो संस्था पोतानी तेमज संस्था जे पेदाश बहार पाड़े छे एनी जान जाहिर जनता ने करवी होय तो एना माटे ए उपयोगी थई शके छे। एटले आखी वाक्य रचना, वर्तमान पत्रों साथेना सारा संबंधो धंधा के एकमनी सारी छाप उभी करवा माटे जरूरी छे। अने वर्तमान पत्रों साथेना सारा संबंधो ए संस्थानी तेमज संस्थाना पेदाशनी जानकारी कोने, समाजने पहोंचाडवा माटे उपयोगी छे, उपयोगी थई शके छे। બીજો આવે છે, જ્યારે ધંધાકીય એકમ દ્વારા કોઈ પણ નવી પેદાશનું શું કરવામાં આવે છે, ઉત્પાદન કરવામાં આવે, એટલે કે ધંધાકીય એકમ પોતાની કોઈ નવી પેદાશનું ઉત્પાદન કરે છે અથવા તો ક્યાં મૂકે છે, બજારમાં મૂકવામાં આવે, ત્યારે કાંટો જાહેર લખો, કાંટો જાહેરાત લખો, એટલે જાહેરાત કરવામાં આવે કે છે, જાહેરાત કરવામાં આવે અને તે માટે જન જાગૃતિના ભાગ તરીકે, બરાબર, કોના ભાગ તરીકે, જન જાગૃતિના ભાગ તરીકે કાર્યક્રમ રાખવામાં આવે છે। જો આમ થશે તો શું થશે, તો પેદાશની જાણકારીની સત્તાવાર રીતે બહાર પાડી શકાય છે। એટલે પેદાશની જાહેરાત સત્તાવાર રીતે બહાર પાડી શકશે। ક્યારે સત્તાવાર રીતે બહાર પાડી શકશે, તો કહે છે કે જ્યારે પણ ધંધાકીય એકમ કોઈ નવી પેદાશનું ઉત્પાદન કરે અથવા તો નવી પેદાશ બજારમાં શું કરવામાં આવે, મૂકવામાં આવે છે, ત્યારે સૌથી પહેલાં તો એની જાહેરાત કરવામાં આવે છે। અને જો આ જાહેરાત કરવામાં આવેલી હશે તો એ પેદાશને સત્તાવાર રીતે બહાર પાડી શકે છે। તો છેલ્લી વાક્યના, જ્યારે ધંધા કે એકમ દ્વારા નવી પેદાશનું ઉત્પાદન કરવામાં આવે કે બજારમાં મૂકવામાં આવે ત્યારે જાહેરાત કરવામાં આવે છે અને આ જનજાગૃતિના ભાગ તરીકે એક શું રાખવામાં આવે, કાર્યક્રમ। આ વસ્તુ યાદ રાખજો, ભૂલી ગયો છું બોલવાનું, જનજાગૃતિના ભાગ તરીકે શું રાખવામાં આવે, કાર્યક્રમ રાખવામાં આવે છે જેની પેદાશની જાણકારી સત્તાવાર રીતે બહાર પાડી શકાય છે। ચલો, ત્રીજો આવે છે, સંસ્થાના પોતાના સમાચાર પત્રો હોય, કર્મચારીઓની સિદ્ધિ હોય, સંસ્થાની સિદ્ધિ હોય કે સંસ્થાને કોઈ શું મળેલા હોય, પુરસ્કારો મળેલા હોય, કઈ કઈ બાબતો, સંસ્થાના સમાચારો, કર્મચારીની સિદ્ધિઓ, સંસ્થાની સિદ્ધિઓ કે સંસ્થાને કોઈ મળેલા પુરસ્કારો હોય, બરાબર, વગેરે બાબતોની જાણ કંપનીનું કોના દ્વારા, કાંટો કંપની પોતાનું સમાચાર પત્ર બહાર પાડે, કાંટો શું બહાર પાડે, સામયિક બહાર પાડે, તો સંસ્થાની સારી એવી શું ઊભી કહી શકાય છે, છાપ ઊભી કરી શકાય છે। બોલો, કઈ રીતે સંસ્થાની સારી છાપ ઊભી કરી શકાય, અહીંયા કહે છે કે જ્યારે સંસ્થાના કોઈ સમાચારો હોય, કર્મચારીની સિદ્ધિ હોય, સંસ્થાની સિદ્ધિ હોય કે સંસ્થાને મળેલા પુરસ્કારો હોય, એને કાંટો ધંધાકીય એકમના જ વર્તમાન પત્રમાં કે સામયિકો બહાર પાડવામાં આવે તો એક પ્રકારની સારી છાપ ઊભી કરી શકાય છે। ચોથો મુદ્દો, એકમના ચેરમેનનું ભાષણ, બરાબર, એકમનો જે ચેરમેન છે એ કોઈ પ્રકારનું ભાષણ આપે છે, બરાબર, તો એ વિવિધ માધ્યમો દ્વારા આપવામાં આવે છે, બરાબર, એટલે એકમના ચેરમેનનું ભાષણ વિવિધ માધ્યમ દ્વારા આપવામાં આવે છે અને તેના દ્વારા એકમની
भावी નીતિઓ વિશે તેમજ અન્ય સહભાગીઓને પણ જાણ કરી શકાય છે। તો ચેરમેન કોઈ વાતનું ભાષણ આપે છે, પ્રવચન કરે છે, તો જુદા જુદા માધ્યમોનો ઉપયોગ કરે છે। તો એનાથી શું ખબર પડશે કે ભાઈ ભવિષ્યની કંપનીની નીતિઓ કઈ કઈ હશે અને એમાં અંદર કોણ કોણ સહભાગી થવાનું છે અને જાણ જાહેર જનતાને થઈ શકે છે। એટલે એકમના ચેરમેનનું ભાષણ વિવિધ માધ્યમો દ્વારા આપવામાં આવે છે। તો તેના દ્વારા એકમની ભાવિ નીતિઓ વિશે તેમજ અન્ય સહભાગીઓની જાણ કરી શકાય છે, જેથી ધંધાકીય એકમની સામાજિક સંબંધો સુધરે છે। એટલે જો આમ થશે તો ધંધાકીય એકમના સામાજિક સંબંધો સુધરે છે। ચલો પાંચમો, સામાજિક કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમો। કયા બે કાર્યક્રમો? સામાજિક કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સહભાગી થવાથી, બરાબર, એટલે ધંધાકીય એકમ જો સામાજિક અને સાંસ્કૃતિક કાર્યમાં સહભાગી થશે તો બે બાબતો, કયા બે બાબતો? ધંધાની સમાજ પ્રત્યે પણ કઈક જવાબદારી છે, બરાબર, તેની જનતાને જાણ કરી શકાય છે કે ભાઈ અમારી સમાજ પ્રત્યે કેટલી શું છે જવાબદારી બને છે એ જાહેર જનતાને જાણ કરી શકે છે, તેમજ એકમ પોતાને શું ઊભી કરી શકે છે, સારી છાપ ઊભી કરી શકે છે। ક્યારે? જ્યારે કોઈ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યમાં સહભાગી થશે ત્યારે। લાખી વાક્યના સામાજિક કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં સહભાગી થવાથી ધંધોની સમાજ પ્રત્યે કેટલી જવાબદારી બને છે તેની જાણ જાહેર જનતાને કરી શકે છે, તેમજ એકમની પોતાની સારી એવી છાપ પણ ઊભી કરી શકે છે। ને છેલ્લો સ્ટેપ ટૂંકમાં લખવો એટલે શું લખી શકો? જાહેર રીતના કાર્યોમાં સહભાગી થઈને પણ એક વિશિષ્ટ છાપ ઊભી કરવામાં મદદરૂપ બને છે। કયા કાર્યો? જાહેર રીતના કાર્યોમાં સહભાગી થવાથી પણ એક વિશિષ્ટ છાપ ઊભી કરવામાં મદદરૂપ બને છે। હવે તમે લખવા હોય તો લખી શકો કે ભાઈ જાહેર રીતના કાર્યો એટલે કયા કયા? ભાઈ જાહેર રીતના કાર્યો જેવા કે બગીચાની ચારવણી કરવાની હોય, સમારકામ કરવાનું હોય, ફૂટપાથનું કોઈ કામ કરવાનું હોય, રોગ નિદાનનું કેમ્પ કરવાનું હોય, વૃક્ષારોપણ કરવાના હોય, શહેરના પ્રશ્નોનું નિરાકરણ કરવાનું હોય, પાણીનો પુરવઠો પૂરો પાડવાનું હોય, આ બધા કયા કાર્યો કહેવાય છે? જાહેર રીતના કાર્યો કહેવાય છે। એટલે જો આ જાહેર રીતના કાર્યોમાં શું થાય? સહભાગી થાય તો પણ ધંધા કે એકમ એક વિશિષ્ટ છાપ ઊભી કરવામાં મદદરૂપ નીવડે છે। તો આ થયું મિત્રો જાહેર સંપર્કની ભૂમિકા। હવે